જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા તેમજ અહીંના લોકોને બહાર જવું ન પડે અને કોરોના દર્દીઓને આ સેન્ટરમાં જ પૂરતી સારવાર મળી રહે એ માટે જે અભાવ હશે એ પૂર્ણ કરી આપવાની બાહેંધરી આપી હતી। વિજયનગર રેફરલ હોસ્પિટલમાં ફિઝિશિયન ડોક્ટરની નિમણૂક કરવા બાબતે પત્રકારોએ કરેલા સવાલ જવાબ આપતા તેમણે જણાવ્યું હતું કે આ દવાખાનામાં જે ફિઝિશિયન તબીબની જગ્યા ખાલી છે એ માટે આસપાસના કોઈ ફિઝિશિયન હશે તેની નિમણૂક આપવા અને નહીં મળે તો પણ ફિઝિશિયનની નિમણૂક કરી આપવાની ખાતરી આપી હતી। તેમની વિજયનગર ખાતેના કોમ્યુનિટી કોવિડ કેર સેન્ટરની મુલાકાત દરમિયાન જિલ્લા કલેક્ટર ડૉક્ટર રાજેન્દ્ર કુમાર પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ ધીરુભાઈ પટેલ, નાયબ કલેક્ટર હાર્દિક કુમાર શાહ, જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર રાજેન્દ્ર પટેલ, વિજયનગર રેફરલ હોસ્પિટલના તબીબી અધિક્ષક ડૉક્ટર એક્વિનસ બાલાત, ડૉક્ટર કનુભાઈ બેઘડિયા સહિત અધિકારીઓ હાજર રહી મંત્રી વિભાવરીબેન દવેને જરૂર માહિતી પૂરી પાડી હતી। બ્યુરો રિપોર્ટ, સ્પીડ ન્યૂઝ 17, હરમેશ સત્યની સાથે। कम्युनिटी कोविड केर सेंटर एट्ले सीसीसी बड़ी जगह चालू थाय गामना लोको ए सीसीसी सेंटर में आइसोलेट थाय घरना परिवार संक्रमित थता बचे परिवार संक्रमित थाय बजार में पड़े तो बीजा लोग संक्रमित थाय एवं न थाय एना माटे थई अने दरेके दरेक गामनी अंदर आवा सीसीसी सेंटर चालू करवा माटेनी एक आयोजन छे एटले के मारू गाम कोरोना मुक्त गाम ए अनुसंधाने જે પણ ગામની અંદર સીસીસી સેન્ટરો છે ત્યાં પણ મુલાકાત લીધી છે। અગાઉ આવી હતી ત્યારે સીએચસી સેન્ટરની મુલાકાત લીધી હતી પણ વિજયનગર સીએચસી સેન્ટરની મુલાકાત બાકી હતી। આજે અહીંયા આવી છું, અહીંની વ્યવસ્થા, અહીંની સ્ટાફ, અહીંના જરૂરિયાતની દવાઓ આ બધી જ વ્યવસ્થાને અહીંયા આગળ મેં પૂછ્યું છે અને જે પણ કંઈક જરૂરી હતું, કંઈક ખૂટતું હતું એ અથવા તો જે મુશ્કેલી હતો એ દૂર કરવાનો પ્રયત્ન કર્યો છે અને આ વધારે સારી રીતે અહીંયા આગળ સેવા મળે, સારવાર થાય એવો પ્રયત્ન। બેન, અહીંયા એમબીબીએ ડૉક્ટર તો છે પણ ફિઝિશિયન નથી, એની પણ કીધું છે કોઈ પણ ફિઝિશિયન ડૉક્ટર અવેલેબલ હશે તો આપીશું, અહીંથી કોઈ ડૉક્ટર હોય નજીકમાં હોય અને કોઈને આવવાની તૈયારી હોય તો એને પણ સરકાર નિમણૂક આપશે, બાકી નહીં હોય તો પછી ત્યાંથી પણ વ્યવસ્થા કરાવીને મોકલાવી। ધન્યવાદ।